હેલો ફ્રેન્ડ્સ, એસકે કિડ્સ બ્લોગમાં સેકન્ડ વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે। આજે આપણે સોલાર પ્લેટ્સ વિશે વાત કરીશું। જો તમારી ઘરે સોલાર પ્લેટ્સ છે તો તમે સોલાર ઉર્જામાં વધારો કેવી રીતે કરી શકશો અને સોલાર પ્લેટ્સને કેવી રીતે અને કેટલા સમયે સાફ કરવી જોઈએ તે આજે આપણે વિડીયોમાં જોઈ શકશો। મારો આ વિડીયો પૂરેપૂરો જોજો। જો તમને ગમે તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં। સોલાર પ્લેટને આમ તો દર 15 દિવસે સાફ કરી શકાય અને જો ત્યાં ગંદકી હોય અને પક્ષીઓના ડ્રોપિંગ્સ વધારે હોય તો દર 8 દિવસે સાફ કરવું હિતાવહ છે। સાફ કરવાના બે પ્રકાર છે, તે આપણે જોઈશું કે કયા કયા બે પ્રકાર છે। એક તો તેને આપણે વાઇપરથી સાફ કરી શકાય અને બીજો તેને નળી અથવા ફુવારો મારીને આપણે એને સાફ કરી શકાય છે। જો પ્લેટ સાફ હશે તો સૂર્યના કિરણો તેના પર વધારે ને વધારે અસર કરશે અને આપણે ઉર્જા બચાવી શકશું। તમને મારો આ વિડીયો કેવો લાગ્યો અને આવા જ નવા વિડીયો જોવા માટે મારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવશો। થેન્ક યુ, બાય બાય।